નમસ્કાર દર્શક મિત્રો, હું છું નરેન્દ્ર ઝાલા. આજે આપણે દેશી બિયારણની તાકાત જોઈએ. આ એક જ છોડ છે, તમે જોઈ શકો છો. ફક્ત એક જ છોડ છે. એમાં કેટલા રાળા નીકળ્યા છે આપણે જોઈએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50. મિત્રો 50 મોટા મોટા રાળા છે. હજી નીચે જોઈએ તો આવી રીતે 51 52 જેટલા ટોટલ રાળા નીકળ્યા છે. એક છોડ છે આ, ફક્ત તમે જોઈ શકો છો. એમાંથી હજી થોડાકમાં જ સારા નીકળ્યા છે, બીજા બાકી છે. એક છોડમાંથી 52 રાળા.